फ्रेंड्स तमारा बधाई नू स्वागत है प्रोफेसर विशाल सरकी पाठशाला में। आज आप लोग चैप्टर नंबर पहलू आपू जो नामा चाली रो चैप्टर नंबर पहलू भागीदारी विषय प्रवेश। भागीदारी विषय प्रवेश एनो आपणे वीडियो नंबर 7 जोवानो छे। बीजू गाइज आपणो लास्ट वीडियो छे, लास्ट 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 वीडियो। आ लास्ट वीडियो में आपणे लोको शुं करवाना छे के जे आपणे लोकोए लास्ट में बराबर है जो पूरु करो बधी मेथड पूरी कर नाखी है। एक मेथड अपने बाकी दीधी बाकी है मैनेजर कमीशन की, ए मेथड ने हूँ पूरी करी और जो नाना दाखला है बधा पूरा करी और आ चैप्टर ने पूरु करीश। कारण के आ चैप्टर में मोटा दाखला नहीं पूछाता। बीजू जो मोटा दाखला पूछाय कदाच भविष्य में बराबर है तो हूँ तमने नंबर चैप्टर नंबर 2 आप जैसे कर लैसु तरह तमने आ दाखला बदा सहला हाँ शू काम ने कारण के जो मोटा दाखला है आनी अंदर ये बदा चैप्टर नंबर 2 में कवर थी जाए। ठीक है तो आज आप लोग आनी लास्ट मेथड ने पूरी करी बराबर। चलो जो है अपनी लास्ट मेथड है जयरे मेथड नंबर अपनी हे लास्ट मेथड आप करी थी भागीदार कमीशन वाली याद है बदा लोग ने बराबर है। मेथड नंबर 9 थी आई थिंक तो हवे आपणे लोको करीए छीए मेथड नंबर 10 बराबर है गाइस। मेथड नंबर 10 चलो करिए मेथड नंबर 10 लखो। चलो रीत नंबर 10 शू छे आ रीत ए जोईए। ज्यारे मैनेजर नू कमीशन गणेल आपेल होय गणतरी करी ने आपेल होय अने आ कमीशन अने आ कमीशन चोखा नफा माथी कमीशन बाद कर्या पछी वधता नफा पर गणवामां आवेल होय। हवे मैं तमने याद हो तो कीधुं तो खबर छे के वधता नफा पर कमीशन बराबर कमीशन बात कर्या पछीना वधता नफा पर कमीशन याद आवे छे शब्द तो कमीशन बात कर्या पछीना वधता नफा पर कमीशन नो मतलब शुं थातो तो याद छे तमने याद आवे छे वेचनी पात्र नफो एनो मतलब शुं थातो तो वेचनी पात्र नफो एटले तमने एम के चोखा नफा माथी कमीशन बात कर्या पछी जे नफो वधे ए क्यो नफो होय तो के वेचनी पात्र नफो होय। क्यो होय वेचनी पात्र नफो। वेचनी पात्र नफो एटले के भागीदारों ने मळतो नफो। भागीदारों ने मळतो नफो याद आवे छे। नेक्स्ट लास्ट विडियो लेक्चर तो एमां तमने आ शीखवाड्युं तो एनुं लॉजिक आखुं के एनुं शुं लॉजिक छे बराबर छे तो जोईए आपणे। चलो उदाहरण नंबर 13 ने पेज नंबर 16 ऊपर आवो। उदाहरण नंबर 13 पेज नंबर 16 उदाहरण नंबर 13 पेज नंबर 16 उदाहरण नंबर 13 ने पेज नंबर 16 ऊपर बधा लोको आवो। आईवा गाइस बधा ओके वेरी गुड। चलो हवे समनी शुरुआत करिए छीए। कृष्ण भगवान नु नाम लई अने समनी शुरुआत करिए गाइस बराबर छे। बीजू
જ્યાં સુધી સ્કૂલમાં લોકડાઉન રહેશે ત્યાં સુધી અમારા બધા જ વિડીયો લેક્ચર્સ છે એ અપલોડ થશે અહીંયા. અને જ્યારે સ્કૂલ ખુલી જશે ત્યારે પણ હું ટ્રાય કરીશ કે મારા બધા વિડીયો લેક્ચર્સ હું અપલોડ કરી શકું. બરાબર છે, મારું એક મોટિવેશન માત્ર એ જ છે કે તમે લોકો આ વિડીયોને વધારે ને વધારે શેર કરો. બરાબર છે, આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા ફ્રેન્ડ્સને કહો કે આ ચેનલ અમારી સબસ્ક્રાઇબ કરે, કારણ કે ફ્રી એજ્યુકેશન છે, 100% ફ્રી એજ્યુકેશન ગાઈઝ એન્ડ ક્વોલિટી એજ્યુકેશન. ઠીક છે, ઓકે, જોઈએ છીએ ઉદાહરણ નંબર 3માં. જયેશ, સુરેશ અને પંકજનું નફા નુકસાનનું પ્રમાણ. જયેશ, પછી કોણ છે? સુરેશ, પછી કોણ છે? પંકજ. એનું નફા નુકસાનનું પ્રમાણ તમને આપ્યું છે, કેટલું છે? 6:2:3. 6:2:3 એટલે કે 6 ને 2, 8 ને 3, 11 ટોટલ થાય છે. બરાબર છે, આ એનું નફા નુકસાનનું પ્રમાણ આપણને આપ્યું છે. હવે શું કહે છે એ જુઓ. મેનેજરને કમિશન બાદ કર્યા પછીના નફા પર 10% લખે 6600 કમિશન આપવાનું છે. જો કમિશન બાદ કર્યા પછીના નફા પર, બરાબર છે, એટલે મેં તમને શીખવાડ્યું છે કે આપણે કઈ રીતના થાય, તો કે ભાઈ કમિશન પહેલાનો નફો, કમિશન પહેલાનો નફો, એમાંથી આપણે માઇનસ શું કરવાનું હોય? માઇનસ મેનેજરને કમિશન, એ કરો એટલે તમને શું મળે? ભાગીદારોને મળતો નફો. આ થતો તું એટલે કે વેચણી પાત્ર નફો. એટલે આપણાને શું કહેતા હતા? વહેંચણી પાત્ર નફો. ક્લિયર એટલું બધાને ગાઈસ? બરાબર છે. હવે જો શું થાય છે કે આને કમિશન કઈ રીતના દેવાનું છે, તો કે મેનેજરને કમિશન બાદ કર્યા પછી, કમિશન પહેલાં નફો હોય એમાંથી કમિશન બાદ કરો અને જે નફો વધે એના કેટલા ટકા દેવાનું છે? 10%. સપોઝ કરો કાંઈ નફો 100 રૂપિયા હોય, બરાબર છે, એના 10%, એટલે મેનેજરને કમિશન કેટલું દેવાનું થાય? 100 રૂપિયા દેવાનું થાય, 100 રૂપિયાના 10% એટલે કમિશન બાદ કર્યા પહેલાં આપણી પાસે કેટલા હોવા જોઈએ? 110 રૂપિયા હોવા જોઈએ. આટલું ક્લિયર? ઓકે, હવે આ તમે કમિશનની ગણતરી કરી, તો તમારે કમિશન કેટલા રૂપિયા આવ્યું છે? 6600 રૂપિયા ઓલરેડી કમિશન ગણીને આપ્યું છે. જુઓ, મેનેજરને કમિશન બાદ કર્યા પછીના નફા પર 10% લેખે 6600 કમિશન મળે છે. બરાબર, તો શું કીધું છે? સોરી, ઓલરેડી એને આપણને શું ગણીને આપ્યું છે? કમિશન ગણીને આપ્યું છે. અને કેટલા રૂપિયા કમિશન થાય છે? 6600 રૂપિયા. કેટલા? 6600. બરાબર છે ગાઈસ, એટલે જો અહીંયા શું એને કર્યું, આપણને કમિશન ગણીને આપ્યું છે. તો ચાલો કમિશન કેટલું ગણીને આપ્યું છે? સોરી, બધી આજે સિઝન છે રેઇનની, એને કારણે થોડું પેન છે અને હાલવામાં તકલીફ થાય છે. ચાલો મેનેજરનું એને કમિશન ગણીને આપ્યું છે. કેટલા રૂપિયા ગણીને આપ્યું? 6600 રૂપિયા ગણીને આપ્યું છે ઓલરેડી. મેનેજરનું કમિશન ગણીને આપ્યું કેટલા રૂપિયા? 6600. ત્રિરાશી બધાને મૂકતા આવડે છે કે 10 એ 6600 રૂપિયા, તો 100 એ કેટલા? બરાબર ને. જો શું પૂછ્યું છે શું એ જોવા, કે મેનેજરને કમિશન બાદ કર્યા પછીના નફા પર 10% લેખે રૂપિયા 6600 કમિશન મળે છે. બરાબર, તો ત્રણેય ભાગીદારને નફાની ગણતરી કરો. એટલે આપણે આ ગોતવું પડે ને કે ભાગીદારને કુલ નફો મળે એ ગોતી, અને પછી ત્રણ ભાગીદારના નફા મળશે. સમજાયું શું કહેવા માગું છું? કે મેનેજરના કમિશન ઉપરથી તમે લોકો વહેંચણી પાત્ર નફો એટલે કે ભાગીદારો વચ્ચે જે નફો વેચે એ શોધી લેશો. બરાબર છે, અને એના આધારે ત્રણેય ભાગીદારને મળતી રકમ મળી જશે. બરાબર છે, તો પહેલાં આપણે શું ગોતશું? વહેંચણી પાત્ર નફો. શું ગોતશું આપણે પહેલાં? વહેંચણી પાત્ર નફો. બરાબર ને, ભાગીદારો વચ્ચે આપણે બનાવશું વહેંચણી પાત્ર નફો. બરાબર છે, ઓકે. હવે એની હું ત્રિરાશી મૂકું છું. જોજો કે જ્યારે મેનેજરનું કમિશન, અને સામે લખું છું વહેંચણી પાત્ર નફો, વહેંચણી પાત્ર નફો. હવે સમજો કે જ્યારે મેનેજરનું કમિશન 10 રૂપિયા હોય
ત્યારે વેચણી પાત્ર નફો કેટલા રૂપિયા હોય? 100 રૂપિયા હોય. દેખાય છે અહીંયા. હવે આપણને મેનેજરનું કમિશન ગણીને આપ્યું છે, કેટલા રૂપિયા? 6600 રૂપિયા. તો વેચણી પાત્ર નફો કેટલો? બરાબર છે. તો આપણે ગોતી લઈએ કે વેચણી પાત્ર નફો બરાબર આ બેનો ગુણાકાર થાય, એટલે કે 6600 × 100 / કેટલા થશે? 10. બરાબર છે. તેથી વહેંચણી પાત્ર નફો બરાબર વહેંચણી પાત્ર નફો બરાબર કેટલા રૂપિયા થશે ગાઈસ? 66000 રૂપિયા. સમજાણું? વેચણી પાત્ર નફો કેટલો થશે અહીંયા આપણે? તો કે 66000 રૂપિયા થશે. ચલો પહેલું કામ પૂરું થયું આપણું, વેચણી પાત્ર નફો શોધાઈ ગયું બધા લોકોને. શ્યોર? ઓકે. હવે આપણે શું ગોતવાનું છે ગાઈઝ? ભાગીદારને મળતી રકમ. હવે તમને બધાને આવડે જ છે આપણે, એવા તો કેટલા દાખલા ગણ્યા ભાગીદારને મળતી રકમ શોધવાના. બરાબર છે. ચાલો ગતીએ. ભાગીદારને મળતી રકમ, ભાગીદારોને મળતી રકમ, ચાલો ભાગીદારોને મળતી રકમ આપણે શોધીએ. યાદ આવે છે ને બધાને? ઓકે. પેલો કોણ છે? જયેશ. ચાલો વેચણી પાત્ર નફો આપણે કેટલો આવ્યો? તો કે 66000. એને ગુણ્યા જયેશનું પ્રમાણ જુઓ કેટલું છે નફા નુકસાનનું? 6. કુલ કેટલા થશે? 6 × 2 = 8 × 3 = 11. બરાબર. પછી કોણ આવ્યું છે? આપણો ભાઈ સુરેશ. કેટલું છે નફા નુકસાનનું પ્રમાણ? તો કે 66000. એને ગુણ્યા કેટલું છે પ્રમાણ? એનું 2/11. પછી કોણ છે? ભાઈ પંકજ. આપણા તો બધા ભાઈ જ કહેવાય ને. 66000 × કેટલું પ્રમાણ છે? 3/11. જુઓ જઈએ, 66000 × 11 કરાય એટલે 6000 થઈ ગયા. આ બધાને ગુણ્યા 6000 કરાય, 6000 × 6 એટલે કેટલા થયા? 36000 રૂપિયા થયા. શોર્ટકટ 6000 × 2 એટલે કેટલા થયા? 12000. 6000 × 3 કેટલા થયા? 18000 રૂપિયા. શું ગાઈઝ બધાને? શ્યોર? કન્ફર્મ? 100%. એક વખત જોઈ લો દાખલાને, ફરીથી હું જોઉં સ્વાધ્યાયમાં આવો દાખલો પાછો છે કે નથી. બરાબર. કારણ કે આપણે તો બધા દાખલા કરવાના છે સ્વાધ્યાયના અને ઉદાહરણના બધા જ દાખલા. નથી ગાઈઝ, એકેય દાખલો નથી. તો તો હાલો એક્સ્ટ્રા લખાવો, ચિંતા શું કરો છો? ડોન્ટ ફિયર, વિશાલ સર ઇઝ હિયર. હે ને? ચલો લખો. હું હવે તમને આ મેનેજરના કમિશનવાળા અને એવા દાખલા એક્સ્ટ્રા લખાવવા માગું છું, તો પ્લીઝ તમે લોકો લખજો. બરાબર છે. એક્સ્ટ્રા સમ હેડિંગ આપજો, એક્સ્ટ્રા. અને જે લોકોને કંઈ કોઈ પણ વિડીયો જોતા હોય અને કોઈ ડિફિકલ્ટી લાગે તો મારા વોટ્સએપ નંબર 7229007080 ઉપર મને પોતાના ક્વેરી છે એ મોકલી દેજો. બરાબર છે. હું તમને જ્યારે ફ્રી થઈશ ત્યારે આન્સર આપીશ. બરાબર છે. અને બીજું એ, મારું અકાઉન્ટ હું લાઈવ પણ ઘણીવાર થતો હોઉં છું. આમ તો દરરોજ ઇંગ્લિશ મીડિયમ જ્યારે 12th હોય, એની 12th ઇંગ્લિશ મીડિયમ, એમાં અકાઉન્ટ્સ માટે હું દરરોજ લાઈવ થાઉં છું મારા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર. અને મારું જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એ અકાઉન્ટન્સી નંદા છે. અકાઉન્ટન્સી નંદા. તો ત્યાં પણ તમે લોકો મને ફોલો કરી શકો છો. કોઈ ક્વેશ્ચન હોય બનશે, જો ગુજરાતી મીડિયમને કોઈ વાર મારે રિવિઝન કરાવવાનું થશે તો એને લાઈવ પણ કરાવીશ, ઇન્સ્ટાગ્રામમાં રિવિઝન લાઈવ કરાવીશ. ઠીક છે. ઓકે. ચલો હું એક્સ્ટ્રા લખાવું છું. જોજો, એક્સ્ટ્રા સમ નંબર પહેલો ઠીક છે. પહેલો પણ એ નામ સારા વિચારવા જોઈએ, તમને બધાને મજા આવે એવા. રાજ,
રાહુલ અને રોય એક ભાગીદારી પેઢીના સરખા હિસ્સાના ભાગીદારો છે. મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ વધતા નફાના 8% લેખે કમિશનની રકમ રૂપિયા 7200 થાય છે. રૂપિયા 7200 થાય છે. તો દરેક ભાગીદારને મળતો નફો શોધો. હમણાં જ આપણે કહી રહ્યો એના જેવો સેમ દાખલો છે ગાઈઝ, બરાબર છે. સરખા હિસ્સાના ભાગીદારો છે રાજ, રાહુલ અને રોય. તો હું લખું છું કે પહેલા રાજ, રાહુલ અને રોય સરખે હિસ્સે, એટલે કે 1:1 આવશે ગાઈઝ. તમને કમિશન બાદ કર્યા પછી કે ને ડાયરેક્ટ, એટલે તમારે આ ફોર્મેટ બનાવી જ નાખવાનું. હું જે બનાવું છું એ ભલે પછી એના આધારે આપણે નક્કી કરશું કે આપણે એ ફોર્મેટનો ઉપયોગ કરવો જ કે ન કરવો, પણ બનાવી લેવાનું. શું હતું? તો કે ભાઈ કમિશન ગણ્યા પહેલાંનો નફો, કમિશન ગણ્યા પહેલાંનો નફો માઇનસ કમિશન, કમિશન માઇનસ કરો એટલે તમને શું મળે? ભાગીદારોને મળતો નફો અથવા વહેંચણી પાત્ર નફો. હવે કઈ રીતના દેવાનું છે? તો કે ભાગીદારને મળે એના 8%, એટલે ભાગીદારને સપોઝ કરો કે 100 રૂપિયા મળે, એના 8%, એટલે 8 રૂપિયા આને મળે, એટલે ધંધા પાસે ટોટલ કેટલા આવવા જોઈએ? 108, આટલું કરી લેવાનું. હવે આપણે નક્કી કરવાનું કે કઈ મેથડનો ઉપયોગ કરવાનો છે, બરાબર. તો અહીંયા એને કમિશન ગણીને આપ્યું છે આપણને, કેટલું? 7200 રૂપિયા કમિશન ગણીને આપ્યું છે. આપણે શું ગોતવાનું છે? તો કે ભાગીદારને કેટલા રૂપિયા નફો મળે છે, એટલે પહેલાં આપણે શું ગોતશું? તો કે ભાઈ કુલ ભાગીદારને મળતો નફો, એટલે કે વેચણી પાત્ર નફો, અને એના પછી ભાગીદારને વેચી દેશું, બરાબર ને. તો આપણે ત્રિરાશિ મૂકીએ કે જ્યારે કમિશન અને એ સામે લખીએ વહેંચણી પાત્ર નફો, જે લોકોને ભણવાનો ઉદ્દેશ્ય હશે, જે લોકો ભણવાનું જ ઈચ્છે છે, બરાબર, એ લોકો મારા વિડીયોઝ જોઈને પણ અકાઉન્ટમાં હું ગેરંટી આપું છું કે 90 ઉપર માર્ક્સ લઈને આવશે. જ્યારે કમિશન 8 રૂપિયા હોય ત્યારે વેચણી પાત્ર નફો કેટલા હોય ગાઈઝ? 100 રૂપિયા હતો. આપણને કમિશન ગણીને આપ્યું છે કેટલું? 7200. તો વેચણી પાત્ર નફો કેટલો? વેચણી પાત્ર નફો બરાબર 7200 × 100 × 8 કેટલા આવે છે? આઈ થિંક 90,000 રૂપિયા ગાઈસ. એમ આઈ રાઈટ? યસ. તો કયો? અને તમને મારા વિડીયો કેવા લાગે છે કોઈ દિવસ કોમેન્ટ નથી કરતા, મને એ વાતનું અતિશય દુઃખ થઈ જાય દોસ્તો. એટલે મારા વિડીયોને પહેલાં તો ને લાઈક કરો, વિડીયોને શેર કરતા જાઓ અને કોમેન્ટમાં કંઈક તો લખો, બરાબર છે. ચાલો, વેચણી પાત્ર નફો મળી ગયો. હવે આપણે શું શોધવાનું હોય? ભાગીદારોને મળતો નફો.
તમારા કોઈ ફ્રેન્ડ્સ હોય કે જે લોકો બીકોમ બીબીએ જોઈન કરે છે તો એને પણ મારા વિડીયો છે એ શેર કરજો, કારણ કે ભવિષ્યના હું બીકોમ અને બીબીએ અને સીએના પણ વિડીયો અપલોડ કરવાનો છું, બરાબર છે, અને 11માના પણ વિડીયો 2-4 દિવસમાં જ અપલોડ કરીશ, બરાબર છે. ચાલો હવે કોણ વાર, પેલો છે રાજ, બીજો રાહુલ, ત્રીજો રોય. ચાલો વેચણી પાત્ર નફો કેટલો છે, 90,000 ગુણ્યા 1/3 એટલે કેટલા થઈ ગયા, 30,000 રૂપિયા થયા. તો દરેકને એટલા જ મળશે, કારણ કે સરખા હિસ્સાના જ ભાગીદાર છે, બરાબર. તમે લોકો આખું લખજો, તમે અડધું ન લખતા, કારણ કે હું તો લખી શકું, શું કામ એને, કારણ કે હું સર છું, બરાબર, હું લખું શું કામ એને, કારણ કે હું સર છું અને મારે ક્યાંય પરીક્ષા દેવા જવાની છે નહીં, અને જ્યાં હું દેવા જઈ હું ત્યાં તમને કહીશ નહીં, બરાબર છે. ચલો આવડું બધાને આ રીત પણ ગાઈશ, ફૂલ ટૂસ આવડી, ફૂલ ટૂસ, હે, શ્યોર બધા જ લોકોને આવડી ગાઈશ, સચી સચી મૂચી આવડી બધાને, ઓકે. સોરી હજી એક રીત બાકી રહી ગઈ છે, તો ચાલો એ પણ કરી લઈએ, બરાબર છે. રીત નંબર 11 લખો. હું વિચારતો હતો કે કેમ રીતુ ઘટી ગઈ, પણ મારા ધ્યાનમાં નહોતી આવી ગાઈશ. ચલો રીત નંબર 11 ચલો લખો. રીત નંબર 11 બરાબર છે, રીત નંબર 11 કોઈ ભાગીદારને તેના નફા નુકસાનના આધારે મળતો નફો આપેલ હોય અને તેના આધારે મેનેજરના કમિશનની ગણતરી કરવી અને કમિશન ગણ્યા પહેલાનો નફો શોધવો. આ રીતમાં તમને શું હશે ખબર, કોઈ એક ભાગીદારને મળતો નફો આપ્યો હશે એ તમને આપી દેશે, પછી તમારે મેનેજરના કમિશનની ગણતરી કરવાની અને ભાગીદારને મળતા નફાની પણ તમારે શું કરવી પડશે, ગણતરી કરવી પડશે. ક્લિયર બધાને, ઓકે. તો જુઓ આ, ચાલો ઉદાહરણ નંબર 4 પેજ નંબર 17 ઉદાહરણ નંબર 4 પેજ નંબર 17 જો ગાઈસ, તમને એમ લાગશે કે સર આ તો આજે છેલ્લી 3 રીતના દાખલા છે, અઘરા લાગે છે, અમને અઘરા લાગે તો મારા ફરી ફરીને વિડીયો જુઓ, પણ આ દાખલા શીખવા જરૂરી છે. શું કામ એને દોસ્તો, હું તમને એ સમજાવવા માગું છું, તમે આગામી બધી રીતના દાખલા કર્યા તમને મોઢે રહી ગયા, પણ એક્ઝામમાં 3માંથી 1 દાખલો આવ્યો એટલે તમારા 3 માર્ક્સ ગયા. તમે જે મારા અત્યાર સુધીના વિડીયોઝ જોયા એ તમારો ટાઈમ બરબાદ થયો, તમે લોકોએ મહેનત કરી હશે એ ટાઈમ બરબાદ થશે, બરાબર છે. હજી કહું છું, ફરી ફરીને મારા વિડીયો જોજો. બીજું એ, હું જ્યારે ઇન્સ્ટામાં કે ફેસબુકમાં પણ કદાચ લાઈવ કરાવું આ ચેપ્ટર રિવિઝનમાં, તો આ સમજ ઉપર હું જાજા ભાર મૂકું છું, બરાબર છે. હું તમને ઇન્સ્ટા અથવા ફેસબુકમાં લાઈવ પણ કરાવીશ આ ચેપ્ટર, બરાબર છે, રિવિઝન માટે. ઓકે ઓકે ચાલો વાંચો શું કહે છે. શીલા, સુરભી અને સીમા 5, 7, 9 પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે. 3 ભાગીદાર છે, શીલા, બીજું કોણ છે, સુરભી અને સીમા. આના એકલો નફા નુકસાન આઈ થિંક બીજો કે ત્રીજા વિડીયોમાં એક બમણામાં એમાં ભૂલ થઈ ગઈ હતી, કોઈ લોકોએ મને કોમેન્ટ કરેલી છે અને મેં જોયું નથી, પણ કદાચ સાચું હશે, બરાબર છે. તો એ જરાક ચેક કરી લેજો કે મેં સાચું કર્યું છે કે નહીં, કદાચ બમણા આપ્યા હતા અને મેં અડધા કરી નાખ્યા છે, બરાબર. ચલો નફા નુકસાનનું પ્રમાણ તમને આપ્યું છે 5:7:9
नफा नुकसान प्रमाण के आप 5:7:9। हवे शू कहे वाँचो, मैनेजर ने तेनु कमीशन बात करिया पछी वत्ता नफा पर 10% कमीशन आपवानो। एटले मैं तमने कीधुं तुं के आपुं छे एटले पहेला ओलुं लखी नाखवानुं। शुं तो के भाई कमीशन गणिया पहेलानो नफो पछी शुं माइनस करवानुं, माइनस मैनेजरनुं कमीशन, एटले आपणने शुं मळे भागीदारों ने मळतो नफो अथवा वहेचणी पात्र नफो। याद आवे छे आयु बधाने? तो हारू कहेवाय। चलो अहीं कमीशन गणना पछीनो नफो आपणे वेचणी पात्र नफो केटलो लेवानो? 100 रुपया धारवानो। मैनेजर ने कमीशन केटला रुपया? 10% एटले केना 10%? 100 ना 10% एटले आपणे कमीशन गणना पहेला केटलो नफो होवो जोईए? 110 रुपया होवो जोईए। हवे आपणे नक्की करवानुं के आपणे कई रीत वापरवानी छे, बराबर। चलो सुरभीने 7000 नफो मळे छे भागीदारना भागनो नफो, भागीदारना भागनो नफो। जो सुरभी ने 7 ભાગે 7000 રૂપિયા મળે છે, દેખાય છે? આપણા ગુજરાતીઓ લોકોની સરળ રીત હોય છે ત્રિરાશિની, બરાબર ને? કે ડાયરેક્ટ ત્રિરાશિ મૂકી દઈએ કે ભાઈ 7 ભાગે 7000, તો 5 ભાગે કેટલા હોય? અહીંયા 5000 જ હોય ને? 7 ભાગે 7000, તો 9 ભાગે કેટલા હોય? 9000 જ હોય કે ન હોય? સાચું બોલો, હે ને ગુજરાતીઓની? જો આ મેં શોધ્યું છે, આપણે આ ગુજરાતીની રીત, 7 ભાગે 7000, તો 5 ભાગે કેટલા? 5000. 7 ભાગે 7000, તો 9 ભાગે કેટલા? 9000. વી આર ગુજરાતી, પ્રાઉડ ટુ બી ગુજરાતી. ઓકે, શું પૂછ્યું જોઈએ? મેનેજર સંકેતના કમિશનની ગણતરી કરો, આ ઉપરાંત મેનેજરના કમિશન ગણ્યા પહેલાંનો નફો પણ શોધો. એટલે જુઓ, આપણને પહેલાં શું કરશું ખબર? આ તો મેં તમને એમને શીખવાડી દીધું, પણ આપણે સુરભીના નફાના આધારે આપણે વેચણી પાત્ર નફો ગોતશું, અને એના ઉપર આ ભાઈને કમિશન દેશું, અને એના ઉપર આ કમિશન ગણ્યા પહેલાંનો નફો પણ શોધશું. ક્લિયર બધાને? ઓકે, જોઈએ કઈ રીતના. પહેલાં આપણે જોઈએ નફામાં ભાગ. ત્યારે નફામાં ભાગનું પ્રમાણ લખજો, નફામાં ભાગનું પ્રમાણ, ત્યારે નફો કેટલો? હવે આપણે વાત કરીએ સુરભીની, કે સુરભીના નફાના ભાગનું પ્રમાણ કેટલું હતું? 7. તો એને નફો કેટલો મળતો હતો? 7000 મળતો હતો. હવે મારે શોધવાનું છે વહેંચણી પાત્ર નફો. વહેંચણી પાત્ર નફો કેટલા ભાગ થાય છે જુઓ જોઈએ. 5 ને 7 12, 12 ને 9 21, 21 ભાગે કેટલો નફો થાય? બરાબર, ઓલું આપણે કરતા વેચણી પાત્ર નફામાંથી ભાગ કરતા. હવે આ તમને લોકોને ભાગ આપ્યો ને એના પરથી વેચણી પાત્ર નફો ઊંધેથી ગોતવાનો છે, બરાબર. તો આપણે ગોળશું 21 × 7000 / 7, 7 કટ થયા એટલે બચ્યા કેટલા? 21000 રૂપિયા. અહીંયા એક બચે ને, થયું? સમજાણું બધાને? કે સુરભીને 7 ભાગે 7000 નફો મળ્યો, તો આપણો વેચણી પાત્ર નફો છે એમાં કુલ ભાગ થાય છે 21. તો કેટલો નફો થાય? કુલ ભાગ, કુલ નફો 21000 રૂપિયા, બરાબર છે. કુલ નફો એટલે કે વહેંચણી પાત્ર નફો બરાબર 21000 રૂપિયા. આટલું થયું બધાને? શ્યોર ગાઈઝ? ઓકે, હવે આપણે શું ગોતવાનું છે? મેનેજરનું કમિશન. જોજો, આ બધા ટોપિક બહુ મજા આવ્યા હોય છે. ટોપિક હોશિયાર છોકરા માન ઠોઠ એટલે કે જે મહેનત નથી કરતા, એમાં ફરક આવવું જોઈએ કે આવા દાખલા એ ન કરે નબળા લોકો, બરાબર છે ને? તમે બધા કરશો. મેનેજરનું કમિશન આમ ત્રિરાશિ મૂકું, વેચણી પાત્ર નફો અને એને સામે મેનેજરનું કમિશન,
આમે ત્રી રાશિ મૂકું. હવે ઉપર જાઓ જો હમણાં ખબર પડશે કે વેચણી પાત્ર નફો રૂપિયા 100 હતો, યાદ આવે છે? ત્યારે મેનેજરનું કમિશન જુઓ કેટલા ટકા હતું, 10 રૂપિયા. એટલે 10 રૂપિયા હતું. હવે અહીંયા વેચણી પાત્ર નફો આપણી પાસે આવ્યો છે 21,000, ત્યારે મેનેજરનું કમિશન કેટલું? જો અહીંયા ત્રિરાશિ આપણે મૂકતા હતા ને ઉપર, એની જેમ થાય ને આપણાલા ફોર્મેટમાં વયા જાઓ કે અહીંયા આપણને વેચણી પાત્ર નફો આવ્યો છે કેટલો, 21,000. એટલે મેનેજરનું કમિશન મળી જાય 100 × 21,000, તો 10 કેટલા, બરાબર ને? અને આઈ મળી જશે કે 100 × 21,000 તો 110 કેટલા થાય ને? હા, તેથી મેનેજરનું કમિશન બરાબર, તેથી મેનેજરનું કમિશન બરાબર 21,000 × 10 / 100 એટલે કેટલા રૂપિયા થશે, 2 મિનિટ, 2100 રૂપિયા. મેનેજરનું કમિશન કેટલું થશે, 2100 રૂપિયા. લખો, કેટલું થયું? ઓકે, એના પછી ચલો, એના પછી મેનેજરનું કમિશન મળી ગયું 2100 રૂપિયા આપણને. ઓકે, હવે બીજું શું શોધવાનું? તો આ મેનેજરનું કમિશન પહેલું શોધી લીધું. બીજું, કમિશન ગણ્યા પહેલાંનો નફો. કમિશન ગણ્યા પહેલાંનો નફો. બીજું આપણે શોધવાનું છે કમિશન ગણ્યા પહેલાંનો નફો. જો ત્રિરાશિ મેળવી હોય તો ત્રિરાશિ, અધરવાઇઝ તમને ખબર જ છે કે ભાઈ આપણે પેલું સૂત્ર મૂકી દે, સૂત્ર બનાવવું હોય તો, અધરવાઇઝ તો આપણે દેખાય જાય. જુઓ કે મેનેજરનું કમિશન પ્લસ વેચણી પાત્ર નફો થાય ને, કમિશન ગણ્યા પહેલાંનો નફો. મેનેજરનું કમિશન કેટલું આવ્યું, 2100. વેચણી પાત્ર નફો કેટલો આવ્યો, 21,000. 21,000 + 2100 કરો એટલે 23,100 થાય. થયું? ઓકે, કમિશન ગણ્યા પહેલાં નફો 23,100. જો ટેલી એ થઈ જા, ઉપર જાઓ તમે ઓલો ફોર્મેટમાં જો, અહીંયા 21,000 મૂક્યા છે આપણે, અહીંયા 2100 રૂપિયા બીજા માઇનસ કર્યા. એટલે અહીંયા કેટલા રૂપિયા હોય કે 2100 માઇનસ કર્યા તો 21,000 આવે, તો અહીંયા કેટલા રૂપિયા હશે, 23,100. જો ઉપરથી જાઓ તો માઇનસ અને નીચેથી જાઓ તો શું કરવું પડે, પ્લસ. એટલે કે 21,000 + 2100 બરાબર શું આવશે, 23,100, જો સૂત્ર ગોખવું ના હોય તો, બરાબર છે? આ એનું લોજિક છે. તો ચાલો, સમજાઈ ગયું બધા લોકોને? આવો જ સેમ ટુ સેમ સમ છે સ્વાધ્યાયનો દાખલા નંબર 3નો છેલ્લો. સ્વાધ્યાયનો દાખલા નંબર 3નો આઈ થિંક 11મો છે ગાઈસ, 11મો. નહીં નહીં, આવો એક કે દાખલો છે જ નહીં હવે, એટલે આઈ થિંક બધું આપણે પતી ચૂક્યું છે. તો એ હું ચેક કરું છું ક્યાંય મળી જાય તો. ઓકે ઓકે ઓકે, 3નો 3જો સ્વાધ્યાયના દાખલા નંબર 3નો 3જો. અહીંયા ક્યાંક હશે. ચલો હવે જુઓ શું થાય છે. વિસ્મય અભિજીત અને કુનાલ, વિસ્મય અભિજીત અને કુનાલ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. નફા નુકસાનનું પ્રમાણ 3:2:4 છે. 3:2:4 બોલ, મેં તમને એમાં ટોટલ કીધો હતો ને, ઓલા આપણે ગોતી લીધું હતું મેં, ટોટલ કરો તો આવી જાઓ. મેનેજરને કમિશન આપ્યા બાદ વધતા નફાના 10% કમિશન આવે. મેનેજરની કમિશનનો વાત થયો એટલે મેં તમને શીખવાડ્યું શું કરવાનું. પહેલાં કમિશન ગણ્યા પહેલાંનો
नफो माइनस मैनेजर ने कमीशन पहले आपने शू मत तो भागीदारों ने मड़तो नफो याद से बदा ने आ फॉर्मेट बनाई लेवा बराबर है। ओके तो अँ आप 100 रुपया लीए बराबर कमीशन के 10 रुपया अँ 10 तो कमीशन गणना पेला नफो के 110 रुपया आटलू थू। ओके अभिजीत भागे 30,000 रुपया नफो आया 30,000 तो आ बेनो नफो के का तो आ त्रिराशि माकी आप तक शीखवाड़ू तो एम कि नफा नुकसान प्रमाण सामे नफा में भाग बराबर है आटलू गाइस। ओके अभिजीत नफा नुकसान प्रमाण के बे अने नफा में केटला रुपया मळ्या 30,000 मळ्या अहीं आपणे नाम लखी नाखीए अभिजीत बराबर छे। ओहो कुल भाग के 3, 2, 5, 4, 9 तो नफा में भाग के वहेचणी पात्र नफो अपने लखी ने वहेचणी पात्र नफो शोधो जी वहेचणी पात्र नफो बराबर वहेचणी पात्र नफो बराबर 9 × 30,000 ભાંગા 2 બરાબર અને મલ્ટીપ્લાય કરો એટલે 15 15 2 30 ઓકે 15,000 × 9 15 9 135 135,000 રૂપિયા આવ્યું વેચણી પાત્ર નફો આવ્યો 135,000 ઓકે આ પહેલું આપણે શું ગોતવાનું છે મેનેજરને કમિશન કેટલા થશે ત્રિરાશિ મૂકીએ આપણે બરાબર ને યાદ છે ને કે વેચણી પાત્ર નફો સામે મેનેજરને કમિશન ચાલો વેચણી પાત્ર નફો આપણે કેટલો લેવાનો છે આપણે ઉપરના ફોર્મેટમાં જોઈને તમે કરજો વેચણી પાત્ર નફો 100 હોય ત્યારે મેનેજરને કમિશન 10 રૂપિયા બરાબર છે અહીંયા આપણે વેચણી પાત્ર નફો આવ્યો છે 135,000 તો મેનેજરને કમિશન કેટલું થાય 13,500 રૂપિયા થાય મેનેજરને કમિશન થયું પહેલું કામ પૂરું કમિશન ગણ્યા પહેલા નફો કાં તો સૂત્રથી કાં તો ત્રિરાશિથી તમને જે મજા આવે બીજું કમિશન ગણ્યા પહેલાનો નફો એટલે આપણે એમાં સૂત્ર એવું બનાવી નાખ્યું હતું કે ભાઈ વેચણી પાત્ર નફો પ્લસ મેનેજરનું કમિશન બરાબર છે તો વેચણી પાત્ર નફો 135,000 પ્લસ 13,500 1 × 35 = 10 1 × 45 = 3 148,500 એ કમિશન ગણ્યા પહેલાનો નફો કેટલો આવશે 148,500 રૂપિયા ક્લિયર બધાને ગાઈઝ